ગુડ ઇવનિંગ સ્ટુડન્ટ્સ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે સેલિયન્ટ ફીચર્સ ઓફ હ્યુમન જીનોમ જે છે એ કમ્પ્લીટ કર્યા હતા, બરાબર ને? એન્ડ ટુડે વી આર ગોઈંગ ટુ લર્ન મેથોડોલોજીસ ઓફ હ્યુમન જીનોમ પ્રોજેક્ટ, રાઈટ? એટલે કે કાર્ય પ્રણાલી, રાઈટ? ક્યાંક ને ક્યાંક આપણને એવું થાય કે ભાઈ હ્યુમન જીનોમ પ્રોજેક્ટ્સ માટે આપણે સરસ મજાના ગોલ સેટ કર્યા હતા, રાઈટ? એના થોડા ઘણા એસ્પેક્ટ્સ આપણે જે છે એ કવર કર્યા, પણ ખરેખર જો કદાચ સિક્વન્સિંગની વાત આવે, રાઈટ, તો આપણને પ્રશ્ન એવો થાય કે ખરેખર આ હ્યુમન જીનોમ પ્રોજેક્ટમાં આખું ડીએનએ જે છે એ સિક્વન્સ કઈ રીતે કરવામાં આવ્યું છે, રાઈટ? તો પ્રાઇમરીલી બે એપ્રોચીસ જે છે ટેક્સ્ટબુકની અંદર આપણે આપેલા છે, રાઈટ? અને એ ઘણા ઇમ્પોર્ટન્ટ છે. જેમાંનું એક જે છે એ ઇઝી છે, જેમાં કોડિંગ સિક્વન્સ આપણે જે છે માત્ર એ જ આપણે એનાલાઇઝ કરીએ છીએ, ત્યારે બીજાની અંદર જે છે એ આપણે કોડિંગ અને નોન કોડિંગ સિક્વન્સ બંનેનું એનાલિસિસ કરીએ છીએ, રાઈટ? તો વર્ડ એક્સપ્રેસનો મિનિંગ થાય છે કે ફટાફટ, રાઈટ? તો એક્સપ્રેસ, રાઈટ, તો એનો મતલબ થશે કમ્પેરેટિવલી થોડું ફાસ્ટ, રાઈટ? અને સિક્વન્સ મતલબ કે એવી સિક્વન્સ કે જે આપણે ટેગ કરી શકીએ અથવા તો જે પ્રોટીનના ફોર્મમાં એક્સપ્રેસ થતી હોય એ પ્રકારની સિક્વન્સ, રાઈટ? તો સીધી વસ્તુ છે કે અહીંયા આપણે બધી સિક્વન્સ જે છે તમારી ડીએનએ ની એ આઈડેન્ટિફાય કરવાના બદલે આપણે માત્ર ને માત્ર કઈ સિક્વન્સ આઈડેન્ટિફાય કરીએ છીએ અને આઇસોલેટ કરીએ છીએ કે જે આરએનએ ના ફોર્મમાં એક્સપ્રેસ થતી હોય એ, રાઈટ? સો આઈડેન્ટિફાઈંગ એન્ડ આઇસોલેટિંગ all nucleotide sequences of genes which are expressed as RNAs, right? તો એ સંજોગોની અંદર ડેફિનેટલી પ્રિલિમિનરી ટ્રાન્સક્રિપ્ટ જે છે એ આપણને ક્યાંક ને ક્યાંક મળી શકે છે, રાઈટ? એટલીસ્ટ આપણને જે પ્રોટીનના ફોર્મમાં જે પણ કંઈ તમારું સિક્વન્સીસ હોય એ આપણે જે છે એ જાણી શકીએ છીએ, રાઈટ? તો એ જે છે એ ખૂબ જ જલ્દીથી પોસિબલ બનશે, કારણ કે આરએનએ જેટલા એક્સપ્રેસ થતા હશે એ આરએનએ નું જે આપણે કદાચ કોમ્પ્લિમેન્ટરી જે પણ કે બેઝ પેરિંગ જે છે એ પ્રમાણે ડીએનએ ની સિક્વન્સ જાણી શકે, રાઈટ? અને એ સંજોગોમાં આપણને એક પ્રિલિમિનરી ટ્રાન્સક્રિપ્ટ જે છે, ટ્રાન્સક્રિપ્ટ એટલે કે પ્રત્યાંકન જે આપણે કહી શકીએ છીએ, એ પ્રત્યાંકન જે છે આપણને મળી શકે છે, રાઈટ? અને એ સંજોગોમાં એ હ્યુમન જે પણ કે ડીએનએ ની સિક્વન્સ એક્સપ્રેસ થાય છે, રાઈટ? એ કયા ફોર્મમાં? તો કે આરએનએ ના ફોર્મમાં એક્સપ્રેસ થાય છે એ, રાઈટ? તો એક્સપ્રેશનનો મતલબ આપણે અહીંયા બે રીતે લેશું. એક આપણે પેલું સમજવા માટે જે લીધું એક્સપ્રેશન એટલે કે જે જલ્દીથી થઈ શકે એ સમજવા માટે લીધું, અને બીજું એક્સપ્રેશન આપણે એ કે ભાઈ આરએનએ ના ફોર્મમાં એક્સપ્રેસ થતી હોય એટલા માટે આપણે શું કહેશું? એક્સપ્રેસ્ડ સિક્વન્સ ટેગ, રાઈટ? તો EST જે છે એ ખૂબ જ સિમ્પલ પદ્ધતિ છે, જેમાં આરએનએ ના ફોર્મમાં એક્સપ્રેસ થતું હશે એ બધું ડીએનએ આપણે સિક્વન્સિંગ જે છે એ કરી શકશું. સેકન્ડ મેથડ જે છે એ થોડી ટીડિયસ છે અને થોડીક લેન્ધી છે, રાઈટ? પણ એ કમ્પ્લીટ ડીએનએ ની સિક્વન્સ આપણને આપી જાય છે. તો એનો મતલબ છે સિક્વન્સ એનોટેશન. એનોટેશનનો મતલબ થશે મિનિંગ અથવા તો જે કહી શકશું આપણે અર્થઘટન જેને આપણે કહીએ, રાઈટ? તો અહીંયા કમ્પ્લીટ સિક્વન્સનો આપણને જો મિનિંગ મળતો હોય તો એવી મેથડને આપણે શું કહેશું? સિક્વન્સ એનોટેશન, રાઈટ? તો અહીંયા બ્લાઇન્ડલી આપણે જે છે એ કમ્પ્લીટ સેટ ઓફ જીનોમ જે છે, પછી એ કોડિંગ હોય કે નોન કોડિંગ હોય, એ આખાનો આપણે સિક્વન્સિંગ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. હવે આ સંજોગોમાં કોડિંગ અને નોન કોડિંગ સિક્વન્સની વાત કરીએ તો ઓલમોસ્ટ આપણે 3 બિલિયન બેઝ પેર જે છે એનું સિક્વન્સિંગની વાત કરીએ, રાઈટ? 3164.7 મિલિયન બેઝ પેર, ઘણું મોટું જે છે તમારું આપણે વાત કરીએ છીએ, રાઈટ? તો સીધી વસ્તુ છે કે એ ટીડીએસ પ્રોસેસ છે, લેબરસમ પ્રોસેસ છે, રાઈટ? એમાં ટાઈમ વધારે જશે, મેન પાવર વધારે જશે, બધી જ વસ્તુ વધારે લાગશે, રાઈટ? અને પછી એ સંજોગોમાં કોડિંગ અને નોન કોડિંગ જે પણ કંઈ સિક્વન્સ હશે એને આપણે કંઈક ને કંઈક ફિક્સ જે ફંક્શન જે છે એ એસાઇન કરીશું, રાઈટ? તો ધીસ મેથડ ઇઝ રિફર્ડ એઝ અ સિક્વન્સ એનોટેશન. આની ડિટેલ્સ આપણે જે છે એ ડિસ્કસ કરીશું, રાઈટ? તો ડેફિનેટલી હાઉ સિક્વન્સિંગ ઇઝ ડન. સિક્વન્સિંગ જે છે એ ઓટોમેટિક જે પણ કંઈ તમારા સિક્વન્સર્સ જે આવે છે, રાઈટ? અનુક્રમક જેને કહેવામાં આવે છે, એના દ્વારા જે છે એ સિક્વન્સિંગ કરવામાં આવે છે. હવે એના માટે સૌથી પહેલા જે છે એ ડીએનએ સેલમાંથી આઇસોલેટ કરવામાં આવે છે, રાઈટ? સે ફોર એક્ઝામ્પલ ઘણા બધા સેલ્સ જે છે કદાચ તમે ફ્યુચરમાં પ્રેક્ટિકલ કરશો બાયોટેકનોલોજી રિલેટેડ, તો ત્યારે જે છે તમે ઘણા બધા સેલ્સ જે છે યુઝ કરી શકાય, રાઈટ? આવા સેલ્સ જે છે એને તમે એમાંથી તમારે ડીએનએ એક્સટ્રેક્ટ કરવાનું હોય છે. એની સ્પેશિયલ પ્રોસિજર હોય છે, પણ સિમ્પલ પ્રોસિજર હોય છે, રાઈટ? આપણને લાગે એવું કે ભાઈ ડીએનએ અને આરએનએ આઇસોલેટ કરવું તો ઘણું ટ્રબલસમ પ્રોસેસ હોતી હશે, પણ એટલું બધું હોતું નથી. તમે જ્યારે પણ ક્યારે પણ પ્રયોગ કરવાનો કદાચ તમને ટાઈમ મળે, રાઈટ? ડેફિનેટલી 12થમાં તો તમને આવા કોઈ એક્સપેરિમેન્ટ આપણા સિલેબસમાં છે નહીં, પણ જ્યારે ત્યારે મળશે ત્યારે તમને ડેફિનેટલી યુ વિલ ફીલ વેરી ગુડ, રાઈટ? અને ત્યારે તમને એવું થશે કે ભાઈ આપણે જે જનરલી વિચારતા હોય કે ડીએનએ આઇસોલેટ કરવામાં તો શું થતું હશે, એવું કશું હોતું નથી. હા, થોડાક એના ઇન્સ્ટ્રુમેન્ટ હોય એ સોફેસ્ટિકેટેડ હોય, પણ ધેન વન્સ યુ એકવાર તમે પરફોર્મ કરશો તો ડેફિનેટલી તમને જે છે એક ઘણું ઇઝી જે છે એ લાગશે, રાઈટ? અને એની સાથે તમને મજા પણ આવશે, રાઈટ? તો એ તો થઈ ફ્યુચરની વાત. ચાલો ફરી પાછું સિક્વન્સિંગ કઈ રીતે કરવામાં આવે છે. તો ફર્સ્ટ ટોટલ ડીએનએ ઇઝ આઇસોલેટેડ, રાઈટ, ફ્રોમ અ સેલ. આઇસોલેટ કર્યા પછી હવે આપણે રેન્ડમલી શું કરશું? એને નાના ફ્રેગમેન્ટની અંદર જે છે એ કન્વર્ટ કરશું, રાઈટ? કે જે રિલેટિવલી સ્મોલર સાઇઝના હશે. શું કામે? તો બહુ જ સિમ્પલ જે છે એ તમારા માઇન્ડમાં આન્સર આવવો જોઈએ
કારણ કે સિંગલ ડીએનએ જે છે તમારું આખું જે તમારું ડીએનએ સિક્વન્સ છે એ એટલી લાંબી હોય છે, રાઈટ, કે જો આપણે કદાચ રેપ્લિકેશનની પણ જો કદાચ તમે વાત કરો, જો તમને યાદ આવતું હોય તો, રાઈટ, ડીએનએ રેપ્લિકેશનમાં પણ આપણે શું જોયું હતું કે ડીએનએ રેપ્લિકેશન એટ એ ટાઈમ જે છે એ આખું એક સાથે જે છે એ પરફોર્મ થતું નથી, કારણ કે એનર્જી રિક્વાયરમેન્ટ કેવી હોય છે, બહુ હાઈ હોય છે, રાઈટ. તો એ સંજોગોમાં આટલું મોટું ડીએનએ એક સાથે જે છે એ તમે સિક્વન્સિંગ કરી શકો નહીં. આઇસોલેટ કર્યા પછી પણ એને એમ્પ્લિફાય તો કરવું જ પડે ને, રાઈટ, એને ટ્રેસ ક્વોન્ટિટી જે છે તમારી એ ટ્રેસેબલ થાય એટલી ક્વોન્ટિટીમાં તો તમારે એમ્પ્લિફિકેશન કરવું જ પડે એનું, રાઈટ. એમ્પ્લિફિકેશન એટલે કે બલ્ક બનાવવો, રાઈટ. એ બલ્ક જે છે એ એક સાથે તમે બનાવી શકો નહીં, એટલા માટે આપણે શું કરીએ છીએ, ટુકડા કરી નાખીએ છીએ, રાઈટ. એ ટુકડા કર્યા પછી એનું એમ્પ્લિફિકેશન શક્ય બને છે, ઇઝી રહે છે. અને એવા ટુકડાઓ જે છે રેન્ડમલી જે છે એ તમે જે પણ કંઈ સિલેક્ટ કર્યા હશે પછી એના ઓવરલેપિંગ જે પણ કંઈ રિજિયન હોય એ તમે જે છે એ નક્કી કરી અને પછી જે છે એને જોડી શકો છો, રાઈટ. ઓવરલેપિંગ રિજિયન જે આવતો હોય, માનો કે A G C C T, હવે આ C C T જે છે એ બીજા ક્યાંયમાં સ્ટાર્ટ થતો હશે, રાઈટ. C C T A C C લાઇકવાઇઝ. તો આ C C T સિક્વન્સ જે બંને ઓવરલેપિંગ થઈ એકબીજામાં, તો ચાન્સીસ એવા છે કે ભાઈ C C T સિક્વન્સ જે છે એ પહેલા પછી બીજો નંબર એનો જ આવવો જોઈએ, રાઈટ. લાઇકવાઇઝ આ એક પેલું ક્વિઝ હોય નાની એવી, ટુકડા કરી નાખો પછી ટુકડા જે છે એ ફિક્સ થતા હોય, બરાબર એનો શેપ આવતો હોય, એના જેવી વાત થઈ આ, બરાબર ને. તો એવી રીતે જે છે એ તમારું સિક્વન્સિંગ કરવામાં આવે છે, રાઈટ. તો ફરી પાછું ડીએનએ ઇઝ આઇસોલેટેડ ફ્રોમ ધી સેલ એન્ડ ઇટ ઇઝ કન્વર્ટેડ ઇન્ટુ રેન્ડમ ફ્રેગમેન્ટ્સ ઓફ રિલેટિવલી સ્મોલર સાઇઝ, રાઈટ. આવા જે પણ કંઈ ફ્રેગમેન્ટ જે છે એને ક્લોન કરવામાં આવે છે, રાઈટ. ક્લોનિંગ કરવા માટે ડેફિનેટલી યુ કેન ગો ફોર અ સિમ્પલ પ્રોકેરિયોટિક સેલ ઓર મે બી યુકેરિયોટિક સેલ, રાઈટ. તો એ કેસની અંદર બેક્ટેરિયા જે છે એ સૌથી સુટેબલ હોસ્ટ છે. આ સિવાય યીસ્ટ પણ જે છે તમે લઈ શકો છો, રાઈટ. તો પણ એ સંજોગોમાં ડેફિનેટલી તમારે સ્પેશિયલ વેક્ટર્સ લેવા પડશે. વેક્ટર્સનો રોલ તમે બાયોટેકનોલોજીમાં લર્ન કર્યો જ હશે, રાઈટ. આ સિવાય તમને ખ્યાલ હશે કે ORI ઓરિજિન ઓફ રેપ્લિકેશન જે છે એ તો જ થઈ શકે જ્યારે આવા વેક્ટરનો યુઝ કરો તો, રાઈટ. તો ડેફિનેટલી BAC અને YAC આ બંને જે છે તમે સ્પેશિયલ વેક્ટર તરીકે યુઝ કરી શકો છો, રાઈટ. BAC રિફર્સ ટુ બેક્ટેરિયલ આર્ટિફિશિયલ ક્રોમોઝોમ્સ, એવી જ રીતે YAC રિફર્સ ટુ યીસ્ટ આર્ટિફિશિયલ ક્રોમોઝોમ, રાઈટ. આવા બંને સ્પેશિયલ જે પણ કઈ વેક્ટર્સ જે છે એના મદદથી તમે જે છે ક્લોનિંગ કરી શકો છો. ક્લોનિંગ કરશો એટલે તમને ઘણું મોટું બલ્ક મળશે, એમ્પ્લિફિકેશન થશે, રાઈટ. એમ્પ્લિફાય થવું એટલે કે સ્મોલ એક જે ટુકડો જે ટ્રેસેબલ નહોતો એ લાર્જ ક્વોન્ટિટીની અંદર હવે જે છે તમારી પાસે ડીએનએ ફ્રેગમેન્ટ અવેલેબલ છે. હવે એનું સિક્વન્સિંગ જે છે એ તમે કરી શકો છો. અને આવું સિક્વન્સિંગ કરવા માટે ઓટોમેટેડ ડીએનએ સિક્વન્સર જે છે એ યુઝ કરવામાં આવે છે. આવા ઓટોમેટેડ ડીએનએ સિક્વન્સર જે છે એ બેઝિકલી સેંગર જે પણ કહે છે ફ્રેડરિક સેંગર, રાઈટ, એને જે પણ કંઈ મેથડ એસ્ટાબ્લિશ કરી હતી એના પ્રિન્સિપલ ઉપર વર્ક કરે છે, રાઈટ. આપણે જોશું સરસ મજાનો એક વિડીયો આપણે જોવાનો છે અને એ વિડીયો ઉપરથી જે છે એ આપણે મેથડ કઈ રીતે પરફોર્મ થાય છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે, રાઈટ. તો આ રીતે જે છે એ તમારું ડીએનએ સિક્વન્સિંગ જે છે એ પરફોર્મ કરવામાં આવે છે. યાદ રાખવા જેવું એક વસ્તુ અહીંયા ટેક્સ્ટબુકમાં સરસ મજાની લખેલી છે કે સેંગર ઇઝ ઓલ્સો ક્રેડિટેડ ફોર ડેવલપિંગ મેથડ ફોર ડિટર્મિનેશન ઓફ એમિનો એસિડ સિક્વન્સીસ ઇન પ્રોટીન, રાઈટ. તો ફ્રેડરિક સેંગરનું જે છે જીનેટિક્સની અંદર ખાસો મોટો ફાળો જે છે તમે કહી શકો. એક તો જે છે ડીએનએ સિક્વન્સિંગ માટેની મેથડ જે છે એસ્ટાબ્લિશ કરી છે, આપણે હમણાં વિડીયોથી જોવાના છીએ. આ સિવાય પ્રોટીનની અંદર એમિનો એસિડની સિક્વન્સ જે છે એની મેથડ ડેવલપ કરવા માટે પણ જે છે સેંગરને ક્યાંક ને ક્યાંક આપણે ક્રેડિટ આપવી ઘટે, બરાબર ને. તો આવી સિમ્પલ જે વસ્તુ જે છે એ આપણે સરસ મજાના વિડીયોથી જે છે સમજવાનું. ટેક્સ્ટબુકની અંદર થોડુંક એકદમ જે કહી શકાય કે બહુ એકદમ બ્રીફમાં જે છે ડિસ્ક્રિપ્શન આપી દીધું છે, એકદમ 1 કે 2 સેન્ટેન્સની અંદર પૂરું કરી દીધું છે. ટેક્સ્ટબુકની ડિટેલ્સ તો મેં બધી લીધી જ છે, પણ તમે આ વિડીયો જોશો તો વિડીયો જોશો એટલે તમને ઓટોમેટિકલી આખી ડિટેલ્સ છે ખ્યાલ આવી જશે, રાઈટ. નેક્સ્ટ સ્લાઇડની અંદર આપણે વિડીયો જોશું, રાઈટ. તો હાઉ સિક્વન્સીસ આર અરેન્જ્ડ, રાઈટ. કોઈ આપણને પૂછે તો મેં તમને કીધું કે સરસ મજાનું આપણે શું કીધું કે ભાઈ ઓવરલેપિંગ રિજિયન્સ જેની અંદર આવેલા હોય એની ઉપરથી તમે આઈડેન્ટિફાઈ કરી શકો, રાઈટ. જો અહીંયા તમને આખી એક મેથડ બતાવી છે જેથી કરીને તમને ખ્યાલ આવી શકે, રાઈટ. તો જે પણ કે તમારું શોર્ટગન સિક્વન્સિંગ મેથડ જે છે અહીંયા તમને બતાવી છે. જીનોમિક ડીએનએ ખાસું મોટું છે, જોઈ શકો છો. આવા ડીએનએ ને જે છે આપણે શું કરીએ છીએ સૌથી પહેલા, કારણ કે આપણે એક સાથે આની સાથે ડીલ કરી શકતા નથી એટલે આપણે શું કરીએ છીએ ને સ્મોલ ફ્રેગમેન્ટ્સની અંદર ડિવાઈડ કરી દઈએ છીએ, રાઈટ. તો વી જસ્ટ ડિવાઈડ ઇન્ટુ સ્મોલ ફ્રેગમેન્ટ્સ. એન્ડોન્યુક્લિયસ એન્ઝાઇમની મદદથી જે છે એ આપણે જોશું હમણાં. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસનો એન્ઝાઇમનો પણ રોલ ખાસો મોટો છે, રાઈટ. હવે એની ઉપરથી આપણને માનો કે એક ડીએનએ જે છે રેડ કલરનું ડીએનએ જે છે એની આપણને સિક્વન્સ ખ્યાલ આવી જાય, જે રેડ અહીંયા બતાવેલું છે, રાઈટ. એવી જ રીતે આપણે જે છે એકાદું ગ્રીન વાળું જે છે એ લઈએ છીએ, રાઈટ. એવી રીતે અહીંયા જે છે એકાદું બ્લુ વાળું લઈએ છીએ, રાઈટ. તો અહીંયા જે છે એ ગ્રીન વાળું થઈ ગયું, અહીંયા જે છે એ બ્લુ વાળું થઈ ગયું. હવે આની અંદર જે રિજિયન ઓવરલેપિંગ આવતો હોય, માનો કે રેડ પછી ગ્રીન જ છે અને પછી જ બ્લુ છે, એવું મને કેવી રીતે ખબર પડી? એવું શું કામ નહીં કે પહેલા બ્લુ અને પછી રેડ ને પછી ગ્રીન, અથવા તો પહેલા ગ્રીન પછી રેડ ને પછી બ્લુ, એવું સિક્વન્સ શું કામ નહીં?
તો કે અહીંયા ઓવરલેપિંગ સિક્વન્સ જે છે એ મને અહીંયા અંદાજો આવે છે. એ ઓવરલેપિંગ સિક્વન્સ ઉપરથી મને જે છે એ અંદાજો આવશે કે આ 3 જે છે એ તમારે લાઈનમાં જ હોવા જોઈએ, રાઈટ. લાઇકવાઇઝ વી ગો ફોર યુ કેન સે ધ સિક્વન્સિંગ ઓફ ધ ડીએનએ, રાઈટ. તો ઓટોમેટિક જે પણ કે તમારા સિક્વન્સર હોય છે એ કોમ્પ્યુટરાઇઝ હોય છે, એ આ રીતના જે છે એ પ્રોબેબિલિટી જનરેટ કરે છે અને એની ઉપરથી તમને ગોઠવી આપે છે કે સિક્વન્સ જે છે એ એક્ઝેક્ટલી આ જ રીતની હોવી જોઈએ, રાઈટ. ડેફિનેટલી આવી અલાઇનમેન્ટ જે છે હ્યુમનલી પોસિબલ નથી. કોઈ માણસ માટે એવું શક્ય નથી કે જે છે એ કરી શકે. કરે તો ખૂબ જ લાંબો ટાઈમ લાગે અને ચાન્સીસ પાછા એરરના તો રહેવાના જ છે, રાઈટ. તો એ સંજોગોમાં કોમ્પ્યુટર જે છે, તમારા સ્પેશિયલાઇઝ કોમ્પ્યુટર બેઝ પ્રોગ્રામ જે છે એ ડેવલપ કરવામાં આવ્યા છે. અને મેં તમને પહેલા જ કીધું, સ્ટાર્ટિંગમાં જ કીધું કે બાયો ઇન્ફોર્મેટિક્સ વગર HGP જે છે, તમારો હ્યુમન જીનોમ પ્રોજેક્ટ જે છે, ઇટ વોઝ નોટ પોસિબલ કે એ આટલો સક્સેસફુલ થઈ શક્યો હોય, બરાબર ને. તો બાયો ઇન્ફોર્મેટિક્સનો ડેફિનેટલી અહીંયા આપણને જે છે એ રોલ જે છે તમારો જોવા મળે છે. તો એક સરસ મજાના બે વિડીયો છે જે આપણે જોવાનો પ્રયત્ન કરીએ અને એ જે છે એ આપણે એના મદદથી જે છે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. સો લેટ અસ વોચ ધી વિડીયો. You've probably heard of the human genome, the huge collection of genes inside each and every one of your cells. You probably also know that we've sequenced the human genome. But what does that actually mean? How do you sequence someone's genome? Let's back up a bit. What is a genome? Well, a genome is all the genes, plus some extra, that make up an organism. Genes are made up of DNA, and DNA is made up of long paired strands of A's, T's, C's, and G's. Your genome is the code that your cells use to know how to behave. Cells interacting together make tissues. Tissues cooperating with each other make organs. Organs cooperating with each other make an organism. You. So, you are who you are in large part because of your genome. The first human genome was sequenced 10 years ago and was no easy task. It took 2 decades to complete, required the effort of hundreds of scientists across dozens of countries, and cost over $3 billion. But someday, very soon, it will be possible to know the sequence of letters that make up your own personal genome all in a matter of minutes, and for less than the cost of a pretty nice birthday present. How is that possible? Let's take a closer look. Knowing the sequence of the billions of letters that make up your genome is the goal of genome sequencing. A genome is both really, really big and very, very small. The individual letters of DNA, the A's, T's, G's, and C's, are only 8 or 10 atoms wide, and they're all packed together into a clump, like a ball of yarn. So, to get all that information out of that tiny space, scientists first have to break the long string of DNA down into smaller pieces. Each of these pieces is then separated in space and sequenced individually. But how? It's helpful to remember that DNA binds to other DNA if the sequences are the exact opposite of each other. A's bind to T's, and T's bind to A's. G's bind to C's, and C's to G's. If the A-T-G-C sequence of 2 pieces of DNA are exact opposites, they stick together. Because the genome pieces are so very small, we need some way to increase the signal we can detect from each of the individual letters. In the most common method, scientists use enzymes to make thousands of copies of each genome piece. So we now have thousands of replicas of each of the genome pieces, all with the same sequence of A's, T's, G's, and C's. But we have to read them all somehow. To do this, we need to make a batch of special letters, each with a distinct color. A mixture of these special colored letters and enzymes are then added to the genome we're trying to read. At each spot on the genome, one of the special letters binds to its opposite letter. So we now have a double-stranded piece of DNA with a colorful spot at each letter. Scientists then take pictures of each snippet of genome. Seeing the order of the colors allows us to read the sequence.
The sequences of each of these millions of pieces of DNA are stitched together using computer programs to create a complete sequence of the entire genome. This isn't the only way to read the letter sequences of pieces of DNA, but it's one of the most common. Of course, just reading the letters in the genome doesn't tell us much. It's kind of like looking through a book written in a language you don't speak. You can recognize all the letters, but still have no idea what's going on. So the next step is to decipher what the sequence means, how your genome and my genome are different. Interpreting the genes of the genome is the part scientists are still working on. While not every difference is consequential, the sum of these differences is responsible for differences in how we look, what we like, how we act, and even how likely we are to get sick or respond to specific medicines. Better understanding of how disparities between our genomes account for these differences is sure to change the way we think, not only about how doctors treat their patients, but also how we treat each other. Hopefully it was clear to you. Right? Let us have one more video which could help you to understand the details in a better way. હોપફુલી તમને ખ્યાલ આવ્યું હશે કે આપણે આમાં શું કર્યું છે. બેઝિકલી પ્રાઇમ્ડ ડીએનએ આપણે જે છે એડ કર્યું છે. પ્રાઇમ ડીએનએ એટલા માટે જેથી કરીને ડીએનએ પોલિમરેઝ જે છે એ તમારો એક્ટ કરી શકે એટલા માટે, રાઈટ. વિધાઉટ પ્રાઇમર રેપ્લિકેશન કેન નોટ અકર. સેકન્ડ થિંગ ઇઝ આપણે ડીએનએ પોલિમરેઝ એડ કર્યો. પછી ચારે ચાર જે પણ કે તમારા એજીસીટી ન્યુક્લિયોટાઇડ્સ જે છે એ એડ કર્યા. હવે આપણે શું એડ કરીએ છીએ? ડીડી એનટીપીસ જે છે એડ કરીએ છીએ. વોટ ઇઝ ડીડી એનટીપી? ચારેયમાં આપણે અલગ અલગ ટાઈપના ડીડી એનટીપીસ જે છે એ જે છે એ અંદર એડ કરશું ચારે ચાર ટેસ્ટ ટ્યુબમાં, જેથી કરીને આપણને ખ્યાલ આવી શકે. ડીડી એનટીપીસ મતલબ કે ડાઈડીઓક્સી ન્યુક્લિયોટાઇડ્સ, રાઈટ. આ ડાઈડીઓક્સી ન્યુક્લિયોટાઇડ્સ જે છે એ ચેઇન ઇલોંગેટિંગ ઇનિબિટર્સ જે છે, રાઈટ. ડીએનએ પોલિમરેઝનું જે પણ કે ફંક્શન જે છે એ શું છે? ટુ ઇલોંગેટ ધી ચેઇન, રાઈટ. એન્ડ ધેટ ઇઝ ઇનિબિટેડ બાય DDNTPs, રાઈટ. DD refers to ડાઈડીઓક્સી અને એનટીપી એટલે કે ન્યુક્લિયોટાઇડ્સ, બરાબર. હવે બેઝિકલી અહીંયા ડાઈડીઓક્સી ન્યુક્લિયોટાઇડ્સ પાસે જે કહી શકાય કે ભાઈ સ્પેશિયલ પ્રોપર્ટી એ છે, રાઈટ, કે એ 2 ડેઝ 3 ડેઝ જે પોઝિશન જે છે એની ઉપર રાઇબોઝ જે છે એ હાઇડ્રોક્સિલ ગ્રુપ જે છે લેક કરે છે. અને એ કેસમાં જો એ પોઝિશન જ નહીં હોય તો એ કેસની અંદર ડીએનએ સિક્વન્સ જે ઇલોંગેશન જે છે એ સ્ટોપ થઈ જશે, રાઈટ. તો એ કેસની અંદર એક ટેસ્ટ ટ્યુબમાં આપણે શું નાખશું? DDGTP નાખશું, બીજામાં DDATP, ત્રીજામાં DDTTP અને ચોથામાં DDCTP. તો એ સંજોગોમાં એ સ્પેસિફિક સિક્વન્સ જ્યાં તમારો એ આવતો હશે, સી આવતો હશે, જી આવતો હશે, ટી આવતો હશે, ત્યાં જ એ સ્ટોપ કરશે, રાઈટ. અને આ રીતે આપણે સિક્વન્સિંગ કરી શકશું. લેટ અસ વોચ અગેન. હોપફુલી જેલ ઇલેક્ટ્રોફોરેસિસ તમે બાયોટેકનોલોજીમાં લર્ન કર્યું હશે.
એ જ સેમ કન્સેપ્ટ અહીંયા યુઝ કરીએ છીએ આપણે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ડીએનએ ના સેગમેન્ટ્સને સેપરેટ આઉટ કરવા માટે, રાઈટ, ઓન ધ બેઝિસ ઓફ ઇલેક્ટ્રિકલ ચાર્જ, રાઈટ. યુ નો દેટ ઇટ ઇઝ અ નેગેટિવલી ચાર્જ મોલેક્યુલ. તો એ બેઝ ઉપર તમે જે છે તમે સેપરેટ આઉટ કરી શકશો.